हाय फ्रेंड्स, હું છું કવિતા લાઠીગરા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું મકાઈના ભજીયા. તો ચાલો, મેં આ મકાઈ લીધી છે, એક બાઉલ ચણાનો લોટ છે, ચોખાનો લોટ લીધો છે, અને આ ડુંગળી છે, અને આ મીઠું છે, અને આ મરચાં મેં એકદમ ઝીણા ચોપ કરેલા છે, અને આદુ લસણની પેસ્ટ છે, મરચું છે 1 ચમચી, હિંગ છે અને ધાણા જીરું છે. આપણે એક મિક્સર જારમાં મકાઈને પીસી લેવાની છે. તો આપણે આ પીસી ગઈ છે. મેં આમાં મરચાં એડ કરી દીધા છે. જો તમારે મરચાં એડ ના કરવા હોય તો તમે ઉપરથી એડ કરી શકો છો. જોયું ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે દરદરું પીસવાનું છે. અને જો તમારે આમાં આખા મકાઈના દાણા નાખવા હોય તો આમાં એડ કરી શકો છો ઉપરથી. હવે આપણે ચણાનો લોટ છે, 4 ચમચી મેં ચણાનો લોટ એડ કરું છું છે બાઇન્ડિંગ માટે. હવે આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે રવો એડ કરી શકો છો. મેં આ 2 ચમચી ચોખાનો લોટ લીધો છે, 1 ચમચી મેં મરચું એડ કરું છું. આ ડુંગળી છે, એ મેં એક ડુંગળી લીધી છે. જો તમારી પાસે નાની ડુંગળી હોય તો તમે 2 લઈ શકો છો. મેં એક મોટી લીધી છે. મીઠું છે, 1 ચમચી મેં મીઠું એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું ઓછું વધારે કરી શકો છો. આદુ ને લસણની પેસ્ટ છે, એ પણ 1 ચમચી લીધી છે, એ પણ એડ કરવાની છે. એમાં ધાણા જીરું પાવડર છે, એ પણ 1 ચમચી છે, એ પણ એડ કર્યું છે આમાં. હવે હિંગ છે, હિંગનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે આમાં. એક પણ મેં અડધી ચમચી હિંગ લીધી છે. આપણે બધું મિક્સ કરી લઈએ. લમ્સ ન રહે એવી રીતે આપણે મિક્સ કરવાનું છે. મેં આમાં પાણી એડ કર્યું જ નથી, કેમ કે આપણે ઓલરેડી આપણી પેસ્ટમાં પાણી હોય જ છે, એટલે નથી કર્યું. પણ જો તમને એવું લાગે કે મારે લોટમાં છે પાણી ઓછું લાગે છે તો તમે 1 ચમચી એડ કરી શકો છો. આપણું બેટર રેડી છે. હવે આપણે તળી લઈએ. મેં આ તેલ પહેલાથી જ મેં મૂકેલું હતું, એટલે આપણે ભજીયા છે પાડી લઈએ. તમે નાના મોટા તમારી મનપસંદ તમે પાડી શકો છો. અને આપણે આમાં ચોખાનો લોટ એડ કર્યો છે, એટલે આપણે જરા પણ તેલ એમાં રહેશે એની ભજીયામાં. આવી રીતે ધીમે ધીમે આપણે પલટાવી લઈશું ભજીયાને ચમચી વડે, જેથી આપણા એકદમ સોફ્ટ ભજીયા થાય, એટલે ભાંગી ન જાય. મકાઈ છે એટલે આપણે આમાં બેકિંગ સોડા તો એડ કરવાના જ નથી, કેમ કે મકાઈ ઓલરેડી એકદમ સોફ્ટ જ હોય છે, અને એ પણ લીલી હોય છે, એટલે એકદમ આપણા ભજીયા સોફ્ટ થશે અને જાળીદાર થશે. તો બધા આપણા ભજીયા થઈ ગયા છે. તો એને નિતારી લઈએ. એકદમ તેલ બધું જોયું, એકદમ મસ્ત થઈ ગયા છે ને, ગોલ્ડન બ્રાઉન. હવે આપણે સર્વિંગ કરી લઈએ. એક પ્લેટમાં મેં ભજીયા આવી રીતે લીધા છે. એકદમ જો હું કાપીને બતાવું. જોયું ફ્રેન્ડ્સ, એકદમ જાળીદાર પોચા થયા છે ને. તો જો તમને મારા મકાઈના ભજીયા ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.